નમસ્કાર મિત્રો, ધ રિવ્યુ ચેનલમાં તમારું સ્વાગત છે। મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું સૂકી ઉધરસને દૂર કરવાના કેટલાક ઘરેલું ઉપચાર વિશેની। મિત્રો, સૂકી ઉધરસ કોઈપણ ઋતુમાં થઈ શકે છે, જેનું પ્રમાણ ઠંડીમાં વધારે પડતું જોવા મળે છે। સૂકી ઉધરસ એ એક દુઃખદાયી બીમારી ગણવામાં આવે છે। ઘણીવાર શરદી તો દૂર થઈ જાય છે, પરંતુ ઉધરસ ઘણા દિવસો સુધી ચાલતી રહેતી હોય છે। કોઈપણ ઋતુના બદલાવની સાથે સાથે એની અસર સૌથી પહેલાં આપણા શરીર પર દેખાતી હોય છે, જેથી લોકો ખાંસી અને શરદીના શિકાર થઈ જતા હોય છે। મિત્રો, શરદીમાં ગળું બંધ થવાથી લઈ અને નાક વહેવા સુધીની સમસ્યા રહેતી હોય છે। શરદી તો સારી થઈ જાય, પણ આ ખાંસીની સમસ્યા ખૂબ જ લાંબા સમય સુધી તમને હેરાન કરે છે। મિત્રો, હવે જોઈશું સૂકી ઉધરસ એટલે શું। મિત્રો, ઉધરસના બે પ્રકાર હોય છે, એક સૂકી અને બીજી કફવાળી ખાંસી। મિત્રો, સૂકી ઉધરસ ગળા અને નાકમાં જીવાણુઓના સંક્રમણથી થાય છે, જેમાં સૂકી ખાંસીમાં વધારે પીડાદાયક હોય છે, કારણ કે એનાથી અનુભવ થાય છે કે ગળામાં કંઈક ફસાયેલું છે અને સતત ગળામાં ખખડાટ થયા કરે છે। મિત્રો, હવે જોઈશું સૂકી ઉધરસ થવાના કારણો। મિત્રો, સૂકી ઉધરસ આમ તો ઘણા કારણે થતી હોય છે, પરંતુ નાક અને ગળામાં એલર્જી એનું મુખ્ય કારણ હોઈ શકે છે। ઘણીવાર શ્વાસની બીમારીના કારણે પણ સૂકી ઉધરસ થાય છે, અને શ્વાસની બીમારીના પ્રમુખ રીતે અસ્થમા અને ટીબીની બીમારી છે। શરદી, ફ્લૂ અથવા તો વાયરસ ઇન્ફેક્શન થઈ જાય છે તો એ પણ સૂકી ઉધરસનું કારણ હોઈ શકે છે। મિત્રો, કેટલીક દવાઓના સતત ઉપયોગથી પણ તમને સૂકી ઉધરસની સમસ્યા થઈ શકે છે। તો મિત્રો, હવે જોઈશું સૂકી ઉધરસ દૂર કરવાના કેટલાક ઘરેલું સરળ ઉપચાર વિશેની। મિત્રો, પહેલું તો છે લસણ। મિત્રો, લસણ એ એક આયુર્વેદિક અને એન્ટીબેક્ટેરિયલ ખાદ્ય પદાર્થ છે, જે તમારી ઉધરસને સારી કરી શકે છે। તો મિત્રો, લસણને ઉકાળી અને તેને શેકી પછી ગરમ કરી અને મધની સાથે ખાવાથી સૂકી ઉધરસમાં જલ્દી આરામ મેળવી શકાય છે। મિત્રો, બીજું છે આદુનો ઉકાળો। મિત્રો, આદુનો ઉકાળો એ બહુ જૂનો અને સારો પ્રયોગ છે। મિત્રો, ઉધરસને દૂર ભગાડવા માટે આદુનો ઉકાળો એક સારો ઉપાય છે। આ આદુને પાણીમાં ઉકાળી અને થોડું મધની સાથે પીવાથી ઉધરસમાં આરામ મેળવી શકાય છે। મિત્રો, ત્રીજું છે લીંબુ અને મધ। મિત્રો, મધની સાથે લીંબુના મિશ્રણના સેવનથી તમને ઉધરસ અને ખીસખીસથી પણ રાહત મેળવી શકો છો। મિત્રો, ચોથું છે હળદર। મિત્રો, હળદર એ એક આયુર્વેદિક અને પ્રાકૃતિક ચીજ છે। હળદર, તજ, કાળા મરીને એકસાથે મિક્સ કરી અને તેનો ઉકાળો બનાવીને પીવાથી ઉધરસમાં રાહત મેળવી શકાય છે। મિત્રો, પાંચમું છે ગરમ પાણી। મિત્રો, ઉધરસ અને શરદી માટે નમકવાળા ગરમ પાણીને સૌથી સારી દવા માનવામાં આવે છે। આ માટે એક ગ્લાસ ગરમ પાણીમાં 1 ચમચી મીઠું ભેળવીને કોગળા કરવાથી સૂકી ઉધરસમાં રાહત મેળવી શકાય છે। મિત્રો, આવું કરવાથી ગળાનો દુખાવો પણ સારો થઈ જાય છે। આની સાથે સૂકી ઉધરસની સમસ્યામાંથી પણ છુટકારો મેળવી શકાય છે। મિત્રો, છઠ્ઠું છે કાળા મરી। મિત્રો, કાળા મરી એ પોતાની પ્રાકૃતિક ઔષધીય ગુણો માટે ખૂબ જ જાણીતી છે, જેમાં ઉધરસ રોકવાના આવશ્યક ગુણો પણ જોવા મળે છે। મિત્રો, કાળા મરીને દળી અને ત્યારબાદ એને ઘીમાં શેકીને ખાવાથી ઉધરસમાંથી રાહત મેળવી શકાય છે। તો મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો? નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવશો, અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે, તે પણ સૌની પહેલાં। આભાર મિત્રો, જય ભારત।